ગુડ મોર્નિંગ ટુ ઓલ મિત્રો. આજે આપણે ઓટોમોબાઈલ કમ્પોનન્ટ ડિઝાઇન સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 4 ડિઝાઇન ઓફ ધ બેરિંગ, તેમાં આપણે આજે બેરિંગના એક્ઝામ્પલ સોલ્વ કરશું. પહેલો એક્ઝામ્પલ પહેલા જોઈએ. એ શાફ્ટ રોટેટિંગ એટ કોન્સ્ટન્ટ સ્પીડ is subjected to variable load. The bearing supported the shaft are subjected to stationary equivalent radial load of 3 kN of 10% of time, 2 kN of 20% of time, 1 kN of 30% of time, and no load for remaining time cycle. If the total life is expected for the bearing is 20 into 10 raised to 6 revolution at 95% reliability, calculate dynamic load rating of the ball bearing. એક શાફ્ટ જે છે તે વેરિયેબલ લોડ ઉપર કન્ટિન્યુઅસલી એક સમાન સ્પીડ ઉપર ફરે છે અને તેના ઉપર જે શાફ્ટને બેરિંગ વડે જે સપોર્ટ કરવામાં આવ્યો છે તો તેના ઉપર અલગ અલગ સ્ટેશનરી લોડ જે છે તો તેના ટાઈમ ડ્યુરેશન સાથે ઇક્વિવેલન્ટ રેડિયલ લોડ જે છે તે એટેચ કરેલા છે, જેમાં 3 કિલોન્યુટન માટે 10% ટાઈમ જે છે તે લાગે છે, 2 કિલોન્યુટન માટે 20% ટાઈમ લાગે છે, 1 કિલોન્યુટન માટે 30%નો ટાઈમ લાગે છે અને નો લોડ કન્ડિશનની અંદર બાકીનો જે સમય હોય તો તે લાગતો હોય છે. જો ટોટલ લાઈફ જે છે તે બેરિંગની એક્સપેક્ટેશન રિવોલ્યુશન જે 20×10⁶ રિવોલ્યુશન તેની 95% રિલેબિલિટી સાથે છે, તો આવા કિસ્સામાં બોલ બેરિંગનું ડાયનેમિક લોડ રેટિંગ ફાઇન્ડ આઉટ કરવાનું છે અથવા તો કેલ્ક્યુલેટ કરવાનું છે. એક્ઝામ્પલ સોલ્વમાં જોઈએ. સૌથી પહેલા સોલ્યુશનની અંદર ગિવન ડેટા જે આપણને આપેલા છે તે પુટ કરી દઈએ. તો W1 આપણને આપેલો છે 3 કિલોન્યુટન અને તેના માટેનો જે ટાઈમ છે તે 10% એટલે કે 0.1 ઇન્ટુ સ્મોલ n. W2 ઇઝ ઇક્વલ ટુ 2 કિલોન્યુટન અને તેના માટેનો ટાઈમ જે N2 જે છે તે 20% એટલે કે 0.2 ઇન્ટુ n. W3 માટે આપણને 1 કિલોન્યુટન આપેલું છે વેલ્યુ અને તેના માટેનો સમયગાળો છે તે 30%નો છે એટલે કે 0.3 n. અને નો લોડ એટલે કે W4 ઇઝ ઇક્વલ ટુ 0 છે અને બાકીનો રિમેનિંગ ટાઈમ જે છે તે અહીં લેવાનો છે એટલે કે N4 ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 0.1 માઇનસ 0.2 માઇનસ 0.3 ઇઝ ઇક્વલ ટુ 0.4 ઇન્ટુ n. અને એક્સપેક્ટેડ બેરિંગની રિલેબિલિટી જે 95% જે છે એટલે કે L95 ઇઝ ઇક્વલ ટુ 20 ઇન્ટુ 10⁶ રિવોલ્યુશન. હવે આપણે ગણતરીની શરૂઆત કરીએ. લેટ L90 is equal to life of bearing corresponding to reliability of 90% and L95 is equal to life of the bearing corresponding to reliability of 95%. અને 95% માટે આપણને રિલિએબિલિટી આપેલી છે 20 into 10⁶ revolution. હવે આપણે એક સૂત્ર જાણીએ છીએ તો એ સૂત્રની મદદથી અહીંયા વેલ્યુ મૂકીએ તો we know that L95 divided by L90 is equal to log 1 upon R95 base E upon log 1 upon R90 base E raised to 1 upon B. R95 ની વેલ્યુ આપણી પાસે અવેલેબલ છે તો એ વેલ્યુ અહીં આપણે ધ્યાને લેશું. તો અહીં log 1 upon 0.95 R95 ને આપણે 95% છે એટલે 0.95 તરીકે લખી શકીએ. તો log base E 1 upon 0.95 અને log 1 upon 0.90 base E raised to 1 upon 1.17 કારણ કે B જે છે તે 1.17 લેવાનો થાય છે. લોગની વેલ્યુ જે છે તે અહીં આપણે લઈ લઈએ તો L 0.0513 divided by 0.1054 raised to 0.8547. તો આપણને આ જે એક્સપ્રેશન મળ્યું છે તેની વેલ્યુ મળે છે 0.54
એટલે કે L95 ડિવાઇડેડ બાય L90 ઇઝ ઇક્વલ ટુ 0.54. હવે L90 ને આપણે સૂત્રનો કરતા કરીએ તો L90 ઇઝ ઇક્વલ ટુ L95 ડિવાઇડેડ બાય 0.54. બંને વેલ્યુ જે છે તે આપણે એની ઉપરથી L19 ની વેલ્યુ શોધી શકીએ, એટલે કે 20 into 10⁶ divided by 0.54 is equal to 37 into 10⁶ revolution. હવે સૂત્ર જે છે રેડિયલ લોડના ઇક્વિવેલન્ટ લોડ શોધવા, રેડિયલ લોડનો ઇક્વિવેલન્ટ લોડ કેટલો છે તે શોધવા માટેનું, તો તેનો આપણે ઉપયોગ કરીશું. We know that equivalent radial load W is equal to N1 into W1⁵ plus N2 into W2⁵ plus N3 into W3⁵ in plus N4 into W4⁵ bracket over divided by N1 plus N2 plus N3 plus N4 bracket over raised to 1/3. બધી વેલ્યુઓ છે તે અહીંયા મૂકીએ તો 0.1 n into 3⁵ cube plus 0.2 n into 2 cube plus 0.3 n into 1 cube plus 0.4 n into 0 cube divided by 0.1 n plus 0.2 n plus 0.3 n plus 0.4 n raised to 1/3. હવે આપણે નીચેની જે વેલ્યુ છે તે n ખાલી મળે છે 1n, એટલે એને આપણે n લઈ શકીએ અને ઉપરની વેલ્યુ જે છે તે આ પ્રમાણે થાય છે 2.7 plus 1.6 plus 0.3 plus 0 raised to 1/3. એટલે આપણને W ની વેલ્યુ 1.663 કિલો ન્યૂટન માં મળે. We also know that dynamic load rating C is equal to W in bracket L90 divided by 10⁶ bracket over raised to 1/k is equal to 1.663 in bracket 37 into 10⁶ divided by 10⁶ bracket over raised to 1 divided by 3, and dynamic load rating C is equal to 5.54 is our final answer. તો આ રીતે આ એક્ઝામ્પલ જે છે તે સરળતાથી સોલ્વ કરી શકાય. હવે આપણે આગળ બીજો એક એક્ઝામ્પલ છે તે જોઈએ. The thrust of propeller shaft is absorbed by 6 collar. The rubbing surface of this collar have outside diameter 300 mm and inner diameter is 200 mm. If the shaft run at 120 rpm, the friction may be the bearing pressure amount to 0.4 Newton/mm². Coefficient of friction may be taken as 0.05. Assume that the pressure is uniformly distributed. Determine power absorbed by the collar. એક પ્રોપેલર શાફ્ટ, થ્રસ્ટ પ્રોપેલર શાફ્ટ ઉપર 6 કોલર વડે પ્રોપેલર શાફ્ટ ઉપર 6 કોલરની મદદથી તેનો થ્રસ્ટ છે તે એબ્સોર્બ કરવામાં આવે છે અને તેની રબિંગ સપાટી જે છે, સરફેસ છે, તેના માટેનો આઉટસાઇડ ડાયામીટર 300 mm નો છે અને ઇનસાઇડ ડાયામીટર જે છે તે 200 mm નો છે. આ ઉપરાંત શાફ્ટ 120 rpm ની સ્પીડ ઉપર ફરે છે. શાફ્ટ ઉપર બેરિંગ પ્રેશરની વેલ્યુ જે છે તે 0.4 Newton/mm² છે અને કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન આવા કિસ્સામાં 0.05 લેવામાં આવે છે. યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ કન્ડિશનમાં પ્રેશર ડિસ્ટ્રીબ્યુટ થયેલું છે તો પાવર કેટલો કોલર દ્વારા એબ્સોર્બ થાય છે તે ગણતરી કરવાની રહે છે. એક્ઝામ્પલ સોલ્વ કરીએ તો સૌથી પહેલા આપણે ગિવન ડેટા જે છે તે લઈ લઈએ. n is equal to 6 એટલે કે જે આપણે કોલર છે તે capital D is equal to 300 mm or capital R is equal to 150 mm, small d is equal to 200 mm or small r is equal to 100 mm. RPM
capital N is equal to 120 RPM, bearing pressure P is equal to 0.4 Newton upon millimeter square, and mu, coefficient of friction, is equal to 0.05. First of all, let us find the thrust on shaft. Since the pressure is uniformly distributed over the bearing surface, therefore bearing pressure P. સૌથી પહેલા આપણે શાફ્ટ ઉપર કેટલો થ્રસ્ટ લાગે છે તે ફાઇન્ડ આઉટ કરવો પડે છે અને આવા કિસ્સામાં બેરિંગ સરફેસના પૂરા એરિયા ઉપર જે પ્રેશર લાગુ પડે છે તો તેના માટે આપણે બેરિંગ પ્રેશર શોધવું પડે. તો બેરિંગ પ્રેશર માટેનું સૂત્ર છે P બરાબર W ના છેદમાં N ઇન્ટુ પાઈ ઇન્ટુ કેપિટલ R સ્ક્વેર માઇનસ સ્મોલ r સ્ક્વેર. તો P ની વેલ્યુ અને બાકીની જે વેલ્યુ આપણી પાસે અવેલેબલ છે તે અહીં મૂકી દઈશું. એટલે 0.4 is equal to W divided by 6 pi bracketમાં 150 square minus 100 square is equal to W divided by 235650. So W is equal to 235650 into 0.4. તો W ની વેલ્યુ અહીં આપણને મળે છે 94,260 ન્યૂટન, એટલે કે 94260 ન્યૂટન. We know that frictional torque T is equal to 2 divided by 3 mu W in bracket R cube, capital R cube minus small r cube divided by capital R square minus small r square. વેલ્યુ જે આપણી પાસે અવેલેબલ છે તે અહીં આપણે મૂકીએ તો ટોર્ક કેટલો છે તે આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ. એટલે કે 2 divided by 3 into 0.05 into 94260 in bracket 150 raised to 3 minus 100 raised to 3 divided by 150 raised to 2 minus 100 raised to 2. આખા જે ગણતરી જે છે તેનું આપણે કેલ્ક્યુલેશન પૂરું કરીએ તો 597,000 ન્યૂટન મિલીમીટર ટોર્ક જે છે તે પેદા થાય છે. અને એને મીટરની અંદર કન્વર્ટ કરી નાખીએ તો 597 ન્યૂટન મીટર ટોર્ક અહીં પેદા થાય છે. કોલર વડે કેટલો પાવર એબ્સોર્બ થાય છે તે હવે આપણે ફાઇનલી શોધીએ. તો પાવર P is equal to 2 pi NT divided by 60. બધા વેરિયેબલ આપણી પાસે અહીં અવેલેબલ છે તો અહીં મૂકી દઈએ બધાની વેલ્યુ. 2 pi into 120 into 597 divided by 60 is equal to 7503 watt. 7503 watt એટલે કે 7.503 કિલોવોટ. આ આપણો ફાઇનલ આન્સર છે. તો આજના લેક્ચરમાં આ બે એક્ઝામ્પલ સુધી સીમિત રાખીશું. નેક્સ્ટ લેક્ચરની અંદર વધારે એક્ઝામ્પલ છે તે કઈ રીતે પૂછાય છે અને તેને કઈ રીતે સોલ્વ કરવામાં આવે તેના વિશે ચર્ચા કરીશું.